हेलो फ्रेंड्स, नमस्ते। सुमिता किचन कॉर्नर में तमारू स्वागत है। आज આપણે બનાવીશું સુરતના ફેમસ ઉલ્ટા વડાપાવ। તો આજકાલ સુરતમાં ઉલ્ટા વડાપાવ ખૂબ જ ફેમસ છે। તો ચાલો બનાવીએ સુરતની સ્ટ્રીટ પર મળે તેવા એકદમ સુપર ટેસ્ટી ઉલ્ટા વડાપાવ। જો રેસીપી સારી લાગે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો। तो उल्टा वड़ापाव बनावा माटे आपणे 4 बाफेला बटेटा लीधा छे, तेने आपणे रफली मेश करी लेशुं। तो लगभग आपणे वड़ापाव पावनी अंदर वड़ू राखीने ज बनाववाना होय छे, पण आपणे अहींया उल्टा वड़ापाव बनावीए छे तो तेनुं उल्टुं करवानुं छे। ब्रेडनी उपर मसालो स्प्रेड करवानो, त्यारबाद तेना उपर आपणे बेटरनुं कोटिंग करवानुं छे। तो चालो कई रीते बनावो ते जोई लईए। तो सौथी पहला आपणे वड़ापावनो मसालो तैयार करशुं। तो आपणे मिक्सर जार में लीला धाणा, 1 इंच आदुनो टुकड़ो, 3 થી 4 तीखा मरचा, 4 થી 5 लसणनी कढीने एकदम सरस वाटी लेशुं। तो आपणे आ रीते पेस्ट तैयार करवानी छे। हवे आपणे पेन में 1 થી 2 चमची तेल एड करशुं। तेल थोड़ुं गरम थाय त्यारबाद अर्धी चमची राई एड करशुं, अर्धी चमची जीरुं एड करशुं। राई अने जीरुं थोड़ा सतळाई जाय त्यारबाद आपणे बनावेली पेस्ट एड करी देशुं अने तेने एकदम सारी रीते तेल में सातड़ी लेशुं। तो गैसनी फ्लेम मीडियम टू स्लो राखीने आपणे आ पेस्टने सातळवानी छे। हवे तेमां आपणे मसाला एड करशुं। तो अर्धी चमची हळदर पाउडर, स्वाद प्रमाणे मीठुं, 1/4 टीस्पून हींग एड करशुं अने बधा मसालाने पेस्ट साथे सातड़ी लेशुं। तो लसणनो काचो टेस्ट निकળી જાય ત્યાં સુધી આ મસાલાને સાતળી લેશું। હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરીને આ મસાલાને બાફેલા બટેટામાં એડ કરી દેશું। ત્યારબાદ આપણે મસાલાને એકદમ સારી રીતે બટેટામાં મિક્સ કરી લેશું। તો આપણે વડાપાવનો મસાલો તૈયાર છે। ત્યારબાદ આપણે બ્રેડ પર સ્પ્રેડ કરવા માટેની ગ્રીન ચટણી તૈયાર કરી લેશું। तो ग्रीन चटनी माटे आपणे मिक्सर जार में लीला धाणा एड करशुं, तीखा 2 लीला मरचा एड करशुं, 1 इंच आदुनो टुकड़ो, 3 થી 4 लसणनी कड़ी, 1 चमची खांड, स्वाद प्रमाणे मीठुं एड करशुं, 1 થી 2 चमची લીંબુનો रस एड करशुं। थोड़ुं पाणी एड करीने एकदम सरस चटणी बनावी लेशुं। तो आपणे ग्रीन चटणी तैयार छे, तेने आपणे बाउलमां काढी लेशुं। तो આપણે બ્રેડ ઉપર સ્પ્રેડ કરવા માટેની લસણની લાલ ચટણી પણ તૈયાર છે। તો આ બંને ચટણીની રેસીપી મેં મારી ચેનલ પર આપેલી છે, તેની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી દઈશ, તમે તે ચેક કરી શકો છો। હવે આપણે વડાપાવનું બેટર તૈયાર કરી લેશું। તો આપણે 2 કપ ચણાનો લોટ લીધો છે, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું, અડધી ચમચી હળદર એડ કરશું, 1/4 ટીસ્પૂન હિંગ એડ કરશું। બધી સામગ્રીને ચણાના લોટમાં એકદમ સારી રીતે મિક્સ કરી લેશું। હવે આપણે થોડું થોડું પાણી એડ કરીને બેટર તૈયાર કરવાનું છે। તો આપણે બહુ જાડું પણ નહીં અને પાતળું પણ નહીં, તે રીતે બેટર તૈયાર કરવાનું છે। તો આપણે આ રીતે બેટર તૈયાર છે, તેને આપણે સાઈડમાં રાખી દઈશું। ત્યારબાદ આપણે થોડી મોટી સાઈઝની બ્રેડ લીધી છે, તેને આપણે ગોળ કટ કરવાની છે। तो आ रीते प्लेट के कोई कटर होय तेनाथी आपणे आ रीते गोळ कट करी लेशुं। तो आ रीते ब्रेड उपर कटर के प्लेट राखीने तेने थोड़ुं प्रेस करवानुं। तो आ रीते एकदम सरस गोळ शेपमां ब्रेड कट थई जशे अने तेना वधेला एजीसने आपणे साइडमां राखी देशुं। तेने पीसीने तमे ब्रेड क्रम्स तरीके उपयोगमां लई शको छो। तो આપણે આ રીતે કટ કરીને બધી બ્રેડ તૈયાર કરી લેશું। તો આપણે વડાપાવ માટે ગોળ કટ કરેલી બ્રેડ, બંને ચટણી અને મસાલો બધું જ રેડી છે। તો હવે તેમાંથી આપણે વડાપાવ તૈયાર કરી લેશું। તો આપણે સૌથી પહેલાં એક સ્લાઇસ આ રીતે બ્રેડની રાખશું, તેના પર આપણે ગ્રીન ચટણી સ્પ્રેડ કરશું અને બીજી સ્લાઇસ પર આપણે રેડ ચટણી સ્પ્રેડ કરવાની છે। તો આ રીતે ત્યારબાદ આપણે વચ્ચે થોડો મસાલો આ રીતે સ્પ્રેડ કરશું। તો તમારા અહીંયા મસાલાની જગ્યાએ ચીઝ સ્લાઇસ રાખવી હોય તો તે પણ રાખી શકાય। ત્યારબાદ આપણે
બીજી બ્રેડને તેના પર રાખી દઈશું અને તેની ઉપર નીચે પણ આપણે મસાલાને સ્પ્રેડ કરવાનો છે. તો આ રીતે તેની બંને સાઈડ પણ આપણે મસાલો લગાવી દઈશું. તો આપણે બ્રેડની ઉપર નીચે પણ મસાલો લગાવી દીધો છે. તો આ રીતે આપણે બધી બ્રેડને તૈયાર કરી લેશું. તો આ બધી પ્રોસેસ કરવામાં થોડી વાર લાગે છે, પણ તે ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી બને છે. તો તમે આ વડાપાઉં એકવાર જરૂર ટ્રાય કરજો. તો અહીંયા હું તમને એક ચીઝવાળું વડાપાઉં પણ બનાવીને બતાવું. તો મારી પાસે આ રીતે ચીઝ ક્યુબ હતી તો તે મેં લીધી છે. તમે ચીઝ સ્લાઈસ પણ લઈ શકો, તે ઇઝી રહે થોડી. તો આપણે બંને બ્રેડની સ્લાઈસ પર ચટણી લગાવી દીધી છે અને મસાલાની જગ્યાએ તે આપણે ચીઝ રાખ્યું છે. હવે આપણે બીજી બ્રેડની સ્લાઈસને લઈને ઉપર રાખી દઈશું અને ત્યારબાદ તેના પર આપણે આ રીતે મસાલો સ્પ્રેડ કરશું. તો આપણે આ રીતે બંને સાઈડ મસાલો સ્પ્રેડ કરવાનો છે. તો આપણે ચીઝવાળા વડાપાઉં પણ તૈયાર છે. ત્યારબાદ આપણે કઢાઈમાં વડાપાઉં તળવા માટેનું તેલ ગરમ થવા રાખી દઈશું અને બેટરમાં આપણે જ્યારે વડાપાઉં બનાવવાના હોય ત્યારે જ તેમાં આપણે અડધી ચમચી મીઠા સોડા એડ કરશું. 1 થી 2 ચમચી ગરમ તેલ એડ કરશું અને બેટરને એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. ત્યારબાદ આપણે જે વડાપાઉં બનાવીને તૈયાર કર્યું હતું તેને બેટરમાં કોટિંગ કરશું. આ રીતે બંને સાઈડ પાઉંને ફેરવીને આપણે એકદમ સરસ બેટરમાં કોટ કરી લેવાનું છે અને તેને તેલમાં એડ કરી દઈશું. બંને સાઈડ ફેરવીને વડાપાઉંને એકદમ સરસ તળી લેશું. તો આપણે આ રીતે બંને સાઈડ ફેરવીને વડાપાઉંને તળી લેશું. તો આપણે ભજીયા તળીએ તે રીતનો કલર થાય ત્યારબાદ આપણે વડાપાઉંને પ્લેટમાં કાઢી લેશું. તો આ રીતે આપણે બધા વડાપાઉંને તળી લેશું. તો આપણા ઉલટા વડાપાઉં તૈયાર છે. તો તેને હું તમને કટ કરીને પણ બતાવી દઉં. તો તમે જોઈ શકો છો અંદરથી પણ એકદમ સરસ સોફ્ટ અને એકદમ સુપર ટેસ્ટી બન્યા છે. તો ફ્રેન્ડ્સ, તમને આ વરસાદમાં ખાવાની મજા પડે તેવા ઉલટા વડાપાઉંની રેસીપી પસંદ આવી હોય તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો અને તમારા અનુભવ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી શેર કરજો. અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરજો જેથી મારા આવતા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. બાય બાય ફ્રેન્ડ્સ, ફરી મળીશું એક નવી રેસીપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ. ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપીઓ પસંદ આવતી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો અને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરજો જેથી મારા આવતા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. બાય બાય ફ્રેન્ડ્સ.